नमस्कार विद्यार्थी मित्रों, घरशाला बुनियादी संस्था संचालित यूट्यूब चैनल में फरीथी आप सौने आवकारू छू। विद्यार्थी मित्रों, आज आपणे पाठ चार भारतनी प्रारंभिक राज्य व्यवस्था जेमा भाग बे विषे विगते अभ्यास करवानो छे। आपणे भाग एक नी अंदर जनपद विषे समझा, महाजनपद विषे समझा अने त्यारबाद आपणे जे 16 जेटला महाजनपद छे एनु कोष्टक द्वारा तथा नक्शा द्वारा विगते समझूती छे मेळवी। आ उपरांत आपणे ए समये जे राजाशाही राज्य व्यवस्था हती एमां आपणे मगध अने मगधना मुख्य त्रण मजबूत वंशो विशे विगते अभ्यास छे कर्यो। आजे आपणे आज एकममां गण राज्य विषय तथा एना बीजा शैक्षणिक मुद्दाओं की चर्चा करीशुं। तो सौ प्रथम समझिए गण राज्य। गण शब्द छे एना उपरथी आपणे परिचित बनीए तो गण शब्द एटले शुं? तो कि घणा सभ्य होय एवो समूह, अने आ समूह माटे जे शब्द वपराय छे एने कहेवाय गण। टूंकमां कहीए तो गण एटले जूथ अथवा तो समूह। तो आपणे एनो अर्थ समझिए कि गण राज्य एटले लोको द्वारा प्रत्यक्ष के परोक्ष पद्धति वडे चूंटायेला वडा द्वारा शासित राज्य। जो गण राज्य छे एमां जे वडा चूंटाय छे ए लोको द्वारा चूंटाय छे, अने केवी रीतना? तो कि प्रत्यक्ष के परोक्ष रीते। अने आवुं जे गण राज्य छे एनी प्राचीन राज्य व्यवस्था छे तथा तेनी जे शासन पद्धति छे ए नोंधपात्र लक्षण छे हतुं। एटला माटे गणनो सामान्य अर्थ छे ए समूह करवामां आवे छे के ज्यां आगळ एक करता वधारे सभ्य संख्यानी मददथी आ राज्य छे ए चालतुं होय, अने एवा राज्यने गण राज्य कही शकाय। कारण के गणनो अर्थ समूह थाय छे, अने तेनी अंदर जे सभ्य संख्या छे ए समूह क्यारे बने? ज्यारे एक करता वधारे होय त्यारे। आ समये केटलाक एवा पण राज्यो हता के जेमा राजाने जनता द्वारा पसंद करवामां आवता हता, एवा राज्यने पण गणराज्य कहेवामां आवे छे। हवे आ गणराज्य छे एनी जे प्रजा छे एमां जोईए तो वैशालीना लिच्छवीओ, पछी कपिल वस्तुना शाक्यो, मिथिलाना विदेह, कुशीनारा मल्लो, आवी जे प्रजा छे ए गणराज्योमां जोवा मळती। अने आ प्रकारनी जे राज्य व्यवस्था छे एमां प्रत्येक सभ्यने राजा जेवो दरज्जो आपवामां आवतो। जो सभा, अहींया तमे सभा शब्दथी आपणे परिचित बन्या। गणराज्यनी जे सभा छे एमां प्रत्येक सभ्यने राजा जेवो दरज्जो आपवामां आवतो। तो सभा एटले शुं? तो के संघ, अने संघ एटले शुं? तो के संगठन। ज्यां समूह छे त्यां संघ छे, त्यां संगठन छे। तो आ रीते गणराज्यनो टूंकमां अर्थ समझिए तो के ज्यां समूह छे एवं राज्य एटले गणराज्य। आ उपरांत जे सभानी अंदर जे राज्य व्यवस्थामां जे सभ्यने राजा जेवो दरज्जो अपाय छे एवी जे राज्य व्यवस्था छे एटले पण गणराज्य। હવે આપણે સમજવાનું છે આવા ગણરાજ્ય પૈકી વૈશાલીના વજ્જી રાજ્ય વિશે, જેની ઉપર આપણે હવે વિગતે અભ્યાસ છે કરીશું। રાજસત્તાક મહારાજ્યો આસપાસના જે પ્રદેશો છે એ તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની ઈચ્છા રાખતા। આ જોઈને લિચ્છવી, वज्जी, ज्ञातुक, विदेह, शाक्य, मल्ल आवी आठ के नव जातिना लोकोए पोतानुं रक्षण करवा जे संघ राज्य स्थाप्यु ए वज्जी संघ नामे ओळखायुं।
આપણે અગાઉ સંઘ શબ્દથી પરિચિત થયા, સંઘ એટલે સંગઠન અથવા તો સભા. તો આવી આઠ જાતિએ પોતાનું રક્ષણ માટે જે રાજ્ય સ્થાપ્યું એ વજ્જી સંઘ નામે ઓળખાયું. અને એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન છે એ લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું, એટલા માટે તેને વૈશાલીના વજ્જી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવે છે. હવે જ્યારે તમે વજ્જી સંઘ વિશે સમજો ને, અથવા તો એ શબ્દને જ્યારે તમે ઓળખો છો, ત્યારે તમને આ આઠે આઠ જાતિ કે જે પોતાનું રક્ષણ કરવા માટે એણે આ રાજ્યની સ્થાપના કરી હતી એ તમને યાદ આવે. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન છે એ સભા દ્વારા થતું, અને સભાની અંદર હંમેશા જૂથ હોય, સંગઠન હોય, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યમાં રાજની બધી સત્તા સભ્યો પાસે રહેતી, કારણ કે આપણે અગાઉ સમજ્યા કે તેમાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો મળતો, એટલે કે બધી સત્તા છે એ દરેક સભ્યો પાસે સરખી રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ છે એ ગણસભામાં રજૂ થઈને બહુમત એટલે કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યાને સંથાગાર અથવા તો નગર ભવન તરીકે ઓળખવામાં આવતું. હવે આપણે સમજીએ કે આ જે ગણરાજ્યની સભા છે એના જે સભ્યો છે એ કઈ રીતે પસંદ થતા, તો કે એ જે સભ્યો છે એમાં વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી છે કરવામાં આવતી. ગણરાજ્યના સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી કરવામાં આવતી. ગણરાજ્યો છે એનો રાજ્ય વહીવટ માટે પોતાનો પ્રમુખ પસંદ કરતા હતા. ગણરાજ્યો રાજ્ય વહીવટ માટે પોતાના પ્રમુખની પસંદગી કરતા, અને આવી પસંદગી પણ આપણે જેમ વર્તમાન સમયની અંદર ચૂંટણી કરીએ છીએ એમ ચૂંટણી કરીને કરવામાં આવતી હતી. શું કામ? તો કે એનું જે રાજ્ય વહીવટ છે, સંચાલન છે એ સભા દ્વારા થતું, અને પ્રત્યેક સભ્ય છે રાજા ગણાતો. હવે જે સભ્ય છે એની જે સભા ભરાતી, હવે એની અંદર કયા કયા કામો થતા? સભાની અંદર જ્યારે રાજાની નિમણૂક થતી ત્યારે તેમણે વહીવટ, સંરક્ષણ, યુદ્ધ અને સંધિ જેવા ઘણા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા કરવાની થતી, અને પછી તેના અંગે નિર્ણય લેવાનો થતો. આ ઉપરાંત કોઈ પણ સભ્ય છે એ નિયત થયેલા એટલે શું? તો કે નક્કી થયેલા સમય સુધી જ સભ્યપદ છે એ ભોગવતો. એની જે સમય મર્યાદા નક્કી થઈ હોય એટલા સમય પૂરતું જ એણે પોતાનું સભ્યપદ છે એ ભોગવવાનું રહેતું. અને ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં પણ મદદ કરવામાં આવતી. હવે આ રીતે આપણે ગણરાજ્ય છે એનું જે વહીવટી કામ છે, એની સભાની ચર્ચા છે, એના વિશે પ્રસ્તુત મુદ્દામાં વિગતે ચર્ચા કરી. હવે આપણે સમજવાનું છે ગણરાજ્યના સમયનું સમાજ જીવન કેવું હતું, એ સમયે એની રાજ્ય વ્યવસ્થા કેવી હતી, સમાજ છે એનું જીવન કેવી રીતના સમાજના લોકો પોતાનું જીવન પસાર કરતા હશે. તો એ વખતે પુરાતત્વ શાસ્ત્રીઓના મત મુજબ, એટલે કે આપણે સુધી જે ઇતિહાસની માહિતી પહોંચાડે છે એવું આપણે ત્રણ એકમ સુધી આપણે એનાથી પરિચિત બની ગયા છીએ, એવા પુરાતત્વ શાસ્ત્રીઓના અનુસાર એ લોકો સાદા ઘરમાં રહેતા હતા. આ ઉપરાંત તેઓ પશુપાલનની પ્રવૃત્તિ સાથે પણ સંકળાયેલા હતા, સાથે ખેતીની પ્રવૃત્તિ સાથે પણ સંકળાયેલા હશે એવું માનવામાં આવે છે. શા માટે? તો કે એ સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ,
કઠોળ વગેરે જેવા પાકો છે એ થતા હતા અને એટલા માટે પુરાતત્વ શાસ્ત્રીની માહિતી અનુસાર તે સમયે ખેતી સાથે પણ લોકો છે સંકળાયેલા હતા. સાથે સાથે લોકો છે એ માટીના વાસણનો ઉપયોગ સવિશેષ કરતા. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સ્ક્રીન પર માટીના વાસણો જોઈ શકો છો અને સાથે એ પણ જોઈ શકો છો કે એ ખોદકામ દ્વારા પ્રાપ્ત થયા છે. એટલે કે આપણને જે માહિતી આપે છે પુરાતત્વ શાસ્ત્રીઓ, એના અનુસાર એ સમયના માટીના કેટલાક વાસણો તો મળી આવ્યા હતા, પણ સાથે સાથે એમાં કેટલુંક ચિત્રકામ પણ થયેલું જોવા મળે છે. જો તમે એ સ્ક્રીન પર જે ચિત્ર છે એને જોઈ શકો છો અને તેમાં તમને ચિત્ર દ્વારા પણ જોવા મળે છે કે ભૂખરા રંગના ચિત્ર છે એવા વાસણ છે એની અંદર આવું ચિત્ર જોવા મળે છે. અને આવા વાસણોને ઘૂસર પાત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે સમજીશું ગણરાજ્યના સમયની રાજ્ય વ્યવસ્થા કેવી હતી. રાજ્ય વ્યવસ્થા જે શાસકો છે એ પોતાના રાજ્યને બચાવવા માટે કેવા કેવા પ્રયત્નો કરતા હતા, પોતાના રાજ્યને વિસ્તાર કરવા માટે શું કરતા હતા એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો કે આ સમયે કોઈ પણ રાજ્યનું શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય એટલા બધા જ ઉપાયો કરતો હતો. પોતાના રાજ્યને બચાવવા માટે એનાથી બનતા દરેક પ્રયત્નો છે કરવા માટે હંમેશા મથતો હતો. આ માટે શું કરવું પડતું? તો કે આ માટે રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા, એટલે કે જે તે રાજ્યને કિલ્લાઓથી સુરક્ષિત કરવામાં આવતી. આ કિલ્લાઓ મજબૂત અને ઊંચા બાંધવામાં આવતા અને એ માટે તેમાં ખાસ કરીને પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટોનો ઉપયોગ છે કરવામાં આવતો. દરેક રાજા છે એ પોતાના સામ્રાજ્યને પોતાના રાજ્ય વિસ્તાર માટે વધારવા માટે આવી અનેક પ્રવૃત્તિઓ કરતા અને આ માટે કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો છે તૈયાર કરાવતા હતા. જુઓ, અહીં તમે આ સ્ક્રીન પર આટલી ઊંચી જે દિવાલ છે એનું ચિત્ર છે જોઈ શકો છો, જે માત્ર એકલી ઈંટોથી બનાવેલી દિવાલ છે. અને આ દિવાલ છે એ પ્રયાગરાજ અલ્હાબાદની છે. ના રાજાઓએ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે બંધાવેલી હતી અને પ્રયાગરાજથી મળેલ ઈંટની દિવાલ આશરે 2500 વર્ષ પહેલાંની ગણાય છે. એટલે એવું વિચારી શકીએ કે એ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ઇતિહાસ ભણી રહ્યા છીએ ત્યારે ઇતિહાસની અંદર આવા અનેક કિલ્લાની માહિતી આપણે આગળ છે એ સમજવાની જ છે. એટલે વધુ અત્યારે આપણે એમાં ઊંડાણપૂર્વક અભ્યાસ નથી કરતા, પરંતુ આ સમયની વાત કરીએ છીએ. એટલે કે મહાજન પદો છે એની વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાત રાખતા હશે અને આવી જરૂરિયાતને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતો અને આ જે કર છે એ ખેતીના પાક પર 6ઠો ભાગ ખેડૂતો પાસેથી ઉઘરાવવામાં આવતો. એટલે કે એમની જમીનની જે ઉપજ છે, ઉપજ એટલે કે આવક, એમાંથી 6ઠો ભાગ ખેડૂતો છે એ રાજકોષ માટે આપતા. કારીગર વર્ગ છે એ એક માસમાં એક દિવસ રાજ્યને કામ કરીને આપતો. પશુપાલકો છે એ પણ કરના ભાગ રૂપે પશુઓ આપતા અને સાથે વેપારીઓ સમાન જે સામાન ખરીદતા એના ખરીદ વેચાણ પર કર આપતા હતા. તમે જુઓ, જેની પાસે જમીન છે એની પાસેથી જમીનની ઉપજનો ભાગ લેવાતો,
જમીન નથી, જે મહેનત મજૂરી કરે છે એની પાસેથી એની કામ કરવાની મજૂરીનો એક દિવસ લેવાતો, પશુપાલકો પાસેથી પશુઓ લેવાતા, અને સાથે વેપારી પણ જે માલ ખરીદ વેચાણ કરે છે એની ઉપર કર આપતા હતા. આવા પ્રકારની રાજ્ય વ્યવસ્થા છે એ હતી. મહાજન પદોના સમયગાળામાં લોખંડના ઓજારોને લીધે ખેતીમાં પણ સુધાર થવા લાગ્યો હતો. હવે આ રીતે આપણે સમજ્યા ગણરાજ્યના સમયની રાજ્ય વ્યવસ્થા, અને એમાં ખાસ કરીને કિલ્લાઓ બાંધવામાં આવતા અને કિલ્લા માટે જે પ્રવૃત્તિ થતી કે કર લેવામાં આવતો એના વિશે આપણે અભ્યાસ કર્યો. હવે આપણે એ સમજવાનું છે કે આજે આપણે ગણરાજ્ય વિશે સમજ્યા ત્યારે તમારા પાઠ્યપુસ્તકમાં એક વિચારો કરીને તમને જણાવે છે કે પ્રાચીન ભારતના ગણરાજ્યો અને આજની લોકશાહી વચ્ચે શું સામ્યતા જોવા મળે છે. તો આપણે બંનેની તુલના દ્વારા ગણરાજ્યને વધુ સમજવાનો પ્રયત્ન કરીએ. તો કે પ્રાચીન સમયે જે ગણરાજ્ય છે એ લોકશાહી વચ્ચે આપણને જે સમાનતા જોવા મળે છે, તો કે પહેલાંના જે ગણરાજ્ય છે એમાં સભ્યો છે એ સંથાગારમાં સભા છે યોજતા. કેવી રીતના આપણે ભણ્યા? તો કે બહુમતીથી અને સર્વાનુમતિથી કરતા. અને એ જ રીતે આજની લોકશાહીમાં જોઈએ તો કે દેશની પ્રજા દ્વારા પ્રતિનિધિ છે ને ચૂંટવામાં આવે છે, અને એ વખતે સંથાગારમાં બેસતા જે અત્યારે સંસદમાં બેસે છે, અને એની જે વિચારણા છે એના જે નિર્ણયો છે એ પણ બહુમતીથી અને સર્વાનુમતિથી જ કરવામાં આવતા. એ સમયે દરેક દરખાસ્ત સભામાં 3 વખત છે એ રજૂ થતી. કયા સમયે? તો કે આપણે વાત કરી રહ્યા છીએ પ્રાચીન સમયની. અને આજે પણ જો હવે એ જે દરખાસ્ત કરેલી હોય એ 3 વખત વાંચવામાં આવતી, રજૂ થતી, અને જો કોઈ સભ્ય છે એનો વિરોધ ન ઉઠાવે તો તે દરખાસ્ત છે એ મંજૂર થતી. જ્યારે આજના સમયમાં આપણે લોકશાહીની વાત કરી રહ્યા છીએ ત્યારે લોકશાહીમાં પણ કાયદો બને છે, અને એના માટે ખરડાનું વાંચન છે એ પણ 3 વખત બને, અને આ જે ખરડો છે એ પણ બહુમતીથી કે સર્વાનુમતિથી જ પસાર થાય છે તો જ તે કાયદો બને છે. સંથાગારમાં એ સમયે ગુપ્ત મતદાનની વ્યવસ્થા હતી, જ્યારે આજની લોકશાહીમાં સંસદમાં મતદાન છે એ ગુપ્ત મતદાન પદ્ધતિથી જ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેની તુલના દ્વારા આપણે ગણરાજ્યને સમજવાનો પ્રયત્ન કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ 4ના બંને ભાગના વિડીયોને આપ સૌ ધ્યાનથી સમજશો અને જરૂરી શૈક્ષણિક મુદ્દાની નોંધ પણ કરશો. અને હા, સાથે આપણી સંસ્થાની યુટ્યુબ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.